વેલકમ ટુ રસોઈની રંગત. હું છું શ્રુતિ અને આજે આપણે બનાવીશું બાળકોની ખૂબ જ ફેવરેટ એવી પર્ક યા તો કિટકેટ ઘરે કેવી રીતે બનાવી તે આ વિડીયોમાં જોઈશું. બાળકોને ચોકલેટ તો ખૂબ જ પસંદ હોય છે અને પર્ક ઘરે બનાવી ખૂબ જ સરળ છે. બજાર કરતા ખૂબ જ સસ્તી અને બાળકોને પસંદ હોય તે ફ્લેવરની બનાવી શકો. તો પર્ક ઘરે કેવી રીતે બનાવે તે જોઈ લઈએ. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દો જેથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું પણ ના ભૂલશો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા વેફર બિસ્કિટ લીધા છે, 6 નંગ લીધા છે. તમારા બાળકને જે ફ્લેવર પસંદ હોય તે ફ્લેવરના બિસ્કિટ તમે લઈ શકો છો. મારી ડોટરને સ્ટ્રોબેરી અને ઓરેન્જ ફ્લેવર પસંદ છે એટલે મેં 2 ફ્લેવર લીધી છે. જો તમને ચોકલેટ, પાઇનેપલ યા વેનીલા પસંદ હોય તે તમે લઈ શકો છો. અને વેફર બિસ્કિટ સારી ક્વોલિટીના લેવાના જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આ પ્લેટને સાઈડ પર મૂકી દઈએ અને વેફર બિસ્કિટને આપણે કટ કરવાના છે. જો તમારે આટલી સાઈઝની જ પર્ક બનાવવી હોય તો ડાયરેક્ટ જ તમે બનાવી શકો છો, પણ હું આને 2 ટુકડા કરું છું એટલે નાની સાઈઝમાં બનશે. જો તમારે ના કરવા હોય તો તેને સ્કીપ કરી શકો છો. આખું જ વેફર બિસ્કિટ રાખી શકો છો. આવી રીતના હું 2 ટુકડા કરી લઉં છું બધા વેફર બિસ્કિટના. તો મેં બધા ટુકડા કરી લીધા છે. ચોકલેટ કમ્પાઉન્ડ લીધું છે જેમાં મેં મિલ્ક ચોકલેટ લીધી છે જે 50 ગ્રામ છે અને ડાર્ક ચોકલેટ મેં 25 ગ્રામ લીધું છે. આ રીતના બજારમાં 12 ચોકલેટના કમ્પાઉન્ડ મળતા હોય છે તો તમે કોઈ પણ બ્રાન્ડનો ચોકલેટ કમ્પાઉન્ડ લઈ શકો છો. રેશો તમારે 50 ગ્રામ મિલ્ક ચોકલેટ અને 25 ગ્રામ ડાર્ક ચોકલેટ લેવાની છે. એનાથી આ રીતનો રેશો રાખશો તો તમારી પર્ક એકદમ બજાર જેવી જ લાગે છે ટેસ્ટમાં. હવે આને આપણે માઇક્રોવેવ કરી લેવાનું છે તો એને માઇક્રોવેવ કરી લઉં. 30 સેકન્ડના અંતરે તમારે માઇક્રોવેવ કરવાનું, એક સાથે નહીં કરવાનું, નહીં તો ચોકલેટ બંધ થઈ જશે. અને જો તમારી પાસે માઇક્રોવેવ નથી તો તમે ડબલ બોઇલરની મદદથી પણ આને બોઇલ કરી શકો છો. અને ડબલ બોઇલરમાં ચોકલેટ કેવી રીતે મેલ્ટ કરવી આની પહેલા મેં ચેનલ પર બતાવેલું છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો આપણી બધી ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. તેની અંદર આપણે શાઇનિંગ આપવા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું કોકોનટ ઓઇલ એડ કર્યું. આ એડ કરવું ટોટલી ઓપ્શનલ છે. આ એડ કરવાથી ચોકલેટમાં શાઇનિંગ આવે છે એટલે મેં એડ કર્યું છે. તમારે ના કરવું હોય તો સ્કીપ કરી શકો. હવે આપણે આમાંથી પર્ક બનાવીએ. તો તેના માટે મેં અહીંયા બટર પેપર લઈ લીધું છે. એની ઉપર આપણે ચોકલેટને મૂકવાનું છે જેથી સરળતાથી ઠંડી થયા પછી તે ડિમોલ્ડ થઈ શકે. તો આ રીતે વેફર બિસ્કિટને ચોકલેટમાં ડીપ કરવાનું અને ફોકની મદદ વધારાની જે ચોકલેટ હશે તે નીચે બાઉલમાં જતી રહેશે. આ રીતે બટર પેપર ઉપર તમારે એક મૂકતું જવાનું. જો તમારી પાસે બટર પેપર નથી તો તમે કોઈ પણ સ્ટીલની થાળીમાં ઓઇલ લગાવીને થોડું એની ઉપર પણ તમે મૂકી શકો છો. અને આવી રીતના ચોકલેટના મોલ્ડ પણ આવતા હોય છે તો તેમાં પણ તમે બનાવી શકો છો. જે તમારી પાસે અવેલેબલ હોય તેમાં તમે બનાવી શકો. આ રીતને મેં બધી પર્ક તૈયાર કરી દીધી છે. આ ચોકલેટને આપણે 20 થી 25 મિનિટ માટે ફ્રીઝમાં મૂકવાની છે ઠંડી કરવા જેથી ચોકલેટ સેટ થઈ જાય. 20 મિનિટ પછી ચોકલેટ સેટ થઈ ગઈ છે અને બટર પેપર હોવાને કારણે એકદમ સરળતાથી ડિમોલ્ડ થઈ જાય છે. તો મેં એક પ્લેટમાં લઈ લીધી છે. હવે જે ચોકલેટના અનઇવન શેપ છે તેને આપણે નાઇફની મદદથી કટ કરી દઈશું એટલે પ્રોપર શેપ મળે આપણને અને લુક વાઇઝ પણ ખૂબ જ સરસ દેખાય. તો આ રીતે હું બધી ચોકલેટને તૈયાર કરી દઉં છું. તો તૈયાર છે આપણી પર્ક યા તો કિટકેટ. લુક વાઇઝ પણ ખૂબ જ સરસ દેખાય છે. તમને એક તોડીને પણ બતાવું છું કે કેવી લાગે છે. તમે જોઈ શકો છો જેવી બજારમાં મળે છે તેવું જ લુક આવે છે આનો. બજાર કરતા ખૂબ જ સસ્તી અને બાળકને જે ફ્લેવર પસંદ હોય તે ફ્લેવરમાં તમે બનાવીને આપી શકો છો. અને આને એકવાર બનાવ્યા પછી તમે તેને એરટાઇટ ડબ્બામાં ભરીને તેને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. એટલે જ્યારે પણ તમારા બાળકો ચોકલેટ ખાવાનું માંગતા હોય તો આ રીતની ચોકલેટ તમે ઘરે બનાવીને પણ આપી શકો. તો આ રીતે તમે ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરી શકો. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. આઈ હોપ તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે.